हरिणे श्री स्वामी नारायणाय हरि कृष्णाय घनश्यामाय नीलकंठाय च नमो नमः। ओम श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नि, श्री हरि कृष्ण महाराज नि, श्री स्वामी नारायण भगवान नि। वाला भक्तों, श्री हरिचरितामृत सागर ग्रंथ पूर दसमू अने तरंग सातमा की कथा अपने जे छेल्ले सांभळी हती, महाराज गठपुर ने विषय विराजमान छे, मूळु खाचर अने जीवा खाचर बन्ने महाराज पासे जे छेल्ले वर मांग्या हता के महाराज तमे करोड़वार अमने खीजाओ तो अमने तमारा विषे क्यारेय पण अभाव न आवे, त्यारे महाराजे एमने वर आप्या हता। अने महाराजे कीधु के अमारा मां जे वधारे प्रीत करता रहे छे तेना मां अमारे पण हेत होय छे, अने अमे एमने वारे वारे वढीए छीए अने एना हेतनी परीक्षा करीए छीए के अमारो मां केवो हेत छे। जेम महाराज के वढ़वू ये तो अग्निना जेवी कठण कसोटी छे, माटीना वासण एने जारे अग्नि में मूके छे त्यारे जे परिपक्व थाय छे, केता उपयोग में लई शकाय एवा थाय छे, एम जीवनी परीक्षा न थाय त्यां सुधी एने उपरना गुणों छे, ए वास्तविक गुणों एने वास्तविक हेत नथी। पछी महाराजे बधी वात करी, हेतप्रीत विना कोईने पण एना स्वभाव प्रकृतिनु जो खंडन करवामां आवे तो एमांथी कोई समास के फायदो थतो नथी, उल्टानु बगड़े छे। अने ज्यारे कोई मोटा समर्थ संत मळे मळी जाय अने तेओ ते जीवोनी साथे हेत करीने ने समझावीने वश करे त्यारे तेना बधा ज अयोग्य स्वभाव प्रकृति एनो त्याग करी अने एने भगवानने गमे एवा ए जीवने भगवानना मोटा सत्पुरुषो संतो बनावे छे। छेल्ले आव्युं के मोक्षरूप फळनो लोभ जीवने हृदयमां ज्यारे पाको थाय त्यारे तमाम अयोग्य स्वभाव जीवना टळी जाय छे। पछी महाराज हवे पूर दस तरंग सातमा पंदरमी कड़ीमां जे कहे छे ते अहींया आधारानंद स्वामी लखे छे, सद्गुरु मुक्तानंद स्वामी दादा खाचरने कथा संभळावे छे अने महाराज आ बोले छे। काठी कोली कुजे ह सतसंग भय अबवार जो प्रकृति त्यागे ते ह मोक्ष के सो लोभ कर, प्रकृति त्यागे ते ह मोक्ष के सो लोभ कर, जीवेंद्र नृपते ही वार बोलत भये सो जोरी कर, मोक्ष को खपन लगार तुम्हारे प्रताप सो खप भयेऊ, तुम्हारे प्रताप सो खप भयेऊ। महाराज कहे छे के आ वक्ते काठियोमां अने कोळियोमां जे सत्संग थयो छे अने तेमणे पोताना स्वभाव प्रकृतिने जे छोड़ी दीधा छे ते पण एक मोक्षना लोभथी ज छे। महाराजे जे आगळ वात करी ने कि ज्यारे जीवने खरो खप जागे छे, मोक्षनो खप जागे छे, त्यारे तमाम प्रकृति जीव छोड़ी दे छे। महाराज के आ वक्ते आ काठियोमां अने कोळियोमां जे सत्संग थयो छे ने અને એમણે જે પોતાના સ્વભાવ પ્રકૃતિને જે છોડી દીધા છે તે પણ એક મોક્ષના લોભને કારણે જ છોડ્યા છે, બાકી કાઠીઓમાં અને કોળીઓમાં જે સૌથી
હલકા વર્તનવાળી જાતિઓ કહેવાતી, જેને માણસાઈની પણ રીતની ખબર ના હોય, લોકોને હેરાન પરેશાન કરવા, રંજાડવા, ચોરી લૂંટફાટ, વ્યસન, દારૂ માંસ આ બધા એના કામો હતા, એ બધાએ ભગવાનના યોગે કરીને પોતાના ગમે એવા મલિન સ્વભાવો, કઠિન સ્વભાવો હતા તો એ બધું છોડીને ભગવાનને ગમતા જીવન કર્યા, એ કોઈ નાની મોટી વાત નથી. એ કેમ બન્યું? મહારાજ કે એને મોક્ષનો ખપ હતો. તો જો મોક્ષનો ખપ ન હોય તો એ પણ ક્યારેય એવું કરી શકે નહીં. એને એમ થયું કે બસ આ મનુષ્ય જન્મ ભગવાને આપણને આપ્યો છે, કેવળ ને કેવળ આપણા કલ્યાણને અર્થે આપ્યો છે, એને વ્યર્થ ગુમાવવો એ ખોટી વાત છે. અને જ્યારે મોક્ષ મેળવવાની અંતરથી તમન્ના જાગી ત્યારે આ બધાએ પણ પોતાના સ્વભાવો છોડી દીધા. મહારાજ જસદણમાં એકવાર પધારેલા અને જસદણની અંદર ચેલા ખાચર હતા. એને ખ્યાલ આવ્યો મહારાજ પધાર્યા છે, ત્યારે ગામથી બહાર આવીને મહારાજનું ભાવથી એણે સ્વાગત સામયું કર્યું, મહારાજને વધાવ્યા અને મહારાજને કહેવા લાગ્યા, ઓહો મહારાજ, આપ તો મારા પિતાજીના પણ ગુરુ છો, એ આપને ગુરુ તરીકે માનતા અને આજે મને આપની સેવાનો લાભ મળ્યો, મને આપના દર્શનનો લાભ મળ્યો, હું ધન્ય થયો મહારાજ, આપ અહીં આવ્યા તે માટે મારે મોટો લાભ થયો મહારાજ. મહારાજને કહે છે, મહારાજ આપ આજે જ્યારે અહીંયા પધાર્યા છો ત્યારે બધા સંતો ભક્તોને અહીંયા જમાડીને પછી આગળ જવાનું છે, એમને આમ જવા દઈશ નહીં. મહારાજ તો હજી નીચે ઉતર્યા નથી, ઘર ગામમાંથી આમ પસાર થયા છે. અને ચેલા ખાચરને ખ્યાલ આવ્યો કે મહારાજ સંતો ભક્તોને લઈને પધાર્યા છે, એટલે એ તો ગામના પાદરે આવીને મહારાજને આવી રીતે ભાવ સહિત પોતાને ઘરે પધારવા વિનંતી કરે છે. બધાને જ્યારે કીધું કે મહારાજ અહીંયા ઠાકોરજી જમાડી થાળ કરીને પછી આગળ જાઓ, ત્યારે મહારાજ કે બહુ મોડું થાય માટે હમણાં રહેવા દો, હમણાં અમે થાળ કરવા રોકાઈશું નહીં. ત્યારે ચેલા ખાચર દિલગીર થઈ ગયા, કહો મહારાજ પધાર્યા, સંતો ભક્તો આટલા પધાર્યા મારે આંગણે, અને જમ્યા વિના જશે કેવું લાગશે. અને મહારાજને ફરી દિલગીર ભાવે કરગરીને પ્રાર્થના કરી, મહારાજ અમારું કંઈક સ્વીકારો અને અહીંયાથી જમાડીને જાઓ તો અમારા અંતરની જે ભાવના છે એ પૂર્ણ થાય, અમને આપની સેવાનો લાભ મળે. ત્યારે જ્યારે એમને મહારાજે દિલગીર જોયા ત્યારે મહારાજ કે દિલગીર ન થશો, જે હોય તે તત્કાળ લઈ આવો, રસ્તામાં અમે આગળ જઈને તમારું એ ટીમણ કરીશું, એટલે તમારી જ રસોઈ જમ્યા બરાબર થશે. મહારાજ આટલી વાતમાં જ્યારે માન્યા ત્યારે બાપુને થયું, મહારાજ હાવ ન રોકાય, એના કરતાં મારી જે કંઈ મારી પાસે છે મહારાજને અર્પણ કરું. ત્યારે ચેલા ખાચર તરત મોટા ગામધણી હતા, આગેવાન હતા, એટલે ગામમાં જઈને બાપુ બરફી અને પેંડા પુષ્કળ પ્રમાણમાં લઈ આવ્યા, જેટલા સંતો હતા એના કરતાંય વિશેષ, બધાએ બે ત્રણ વાર જમે ત્યાં સુધી થઈ રહી, એટલા પેંડાને બરફીના કરંડિયાઓ લઈને મહારાજને આવી મહારાજ પાસે આવીને અર્પણ કર્યા, મહારાજ આપ સ્વીકારો અને આગળ રસ્તામાં અમારું આ તમે સંતો ભક્તો જમાડજો. મહારાજને આપ્યું ત્યારે મહારાજ આટલું બધું કોઈ લઈને આવે તો સીધા રાજી થાય ને કે ઓહો બહુ સરસ તમે સેવા કરી, રાજીપો દર્શાવે ને. પણ મહારાજે શું કર્યું? મહારાજે તરત પૂછ્યું ચેલા ખાચરને, મહારાજ કે બાપુ વર્તમાન ધરાવ્યા છે તે નિયમો તો બરાબર છે ને? અમારા આશ્રિત થયા, વર્તમાન ધાર્યા, એટલે આપણે કહીએ ને ઘણી વર્તમાન ધારવા છે, આપણે જ્યારે કંઠી પહેરીએ છીએ એટલે આપણે ભગવાનના શરણે જઈએ છીએ, અને આપણને મોટા સત્પુરુષો હાથમાં જળ લઈ અને વર્તમાન ધરાવે છે અને પછી કહે છે કે આજથી તમે ભગવાન સ્વામિનારાયણના શરણે થાઓ છો, ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થાઓ છો, એટલે આજથી તમારે પાંચ વર્તમાન પાળવા પડશે, દારૂ માટી ચોરી અવેરી વટલવું નહીં ને વટલાવવું નહીં, આ પાંચ વર્તમાન તમારે પાળવાના, અને ભગવાનનું ભજન કરવાનું, ભગવાનના નામનું સ્મરણ કરવાનું, ભગવાનની ભક્તિ કરવાની, આવી રીતે સંતો વર્તમાન આપે. એટલે મહારાજે કીધું, બાપુ તમે વર્તમાન ધરાવ્યા છે તે નિયમ તો બરાબર, પંચ વર્તમાન તો પાળો છો ને? આવું મહારાજે પૂછ્યું. ભગવાન તો અંતર્યામી છે, જીવ પ્રાણી માત્રનું જાણે છે. મહારાજે જાણ્યું કે આટલી બધી ભેટ તો લાવે છે ભગવાનને સંતોને અર્થે, પણ પાછા વર્તમાનમાં ભગવાન જાણતા હતા ક્યાં જગ્યાએ કેટલી ખામી હશે. એટલે મહારાજે પૂછ્યું, મહારાજ કે
વર્તમાન તો ધરાવ્યા છે પણ નિયમ તો બરાબર પાળો છો ને? ત્યારે બાપુ પ્રશ્ન સાંભળીને મૂંઝાણા કે ઓહો મહારાજે તો પકડ્યા આપણને, હવે ભગવાન પૂછે અને તો કંઈ ખોટું કહેવાય નહીં, નહીતર ઘણીવાર મોઢે આપણે સારું બોલી દઈએ કે હા બધું બરાબર છે એકદમ, બહુ અરે આ સત્સંગમાં તો એટલું સુખ આવ્યું, એટલી મજા આવી, આમ બે વાત કરી દઈએ સ્વામીને, એટલે સ્વામીને લાગે કે ઓહો બહુ ભગત તો ભાવુક અને બહુ એ છે, પણ ભગવાનને મોટા તો છેતરા, એ તો આપણને કદાચ આપણે મીઠું બોલીએ ના કે મોટા સત્પુરુષ, પણ ભગવાનને મોટા જાણે છે કે સામેના જીવમાં કેટલું સત્સંગ છે. અને જ્યારે આપણો વાસ્તવિક સત્સંગ જીવમાં આવશે ત્યારે જ મારું તમારું કલ્યાણ થશે, ત્યારે મને તમને સત્સંગ કર્યાનું વાસ્તવિક સુખ આવશે. એટલે મહારાજનો પ્રશ્ન સાંભળીને ચેલા ખાચર મૂંઝાયા, એને થયું મહારાજ પૂછે છે, મહારાજને તો જેવું પૂછે એવું કેવું જ ઘટે, ભગવાનને ભગવાન જાણતા હતા. અને મહારાજે પૂછ્યું એટલે મહારાજને કીધું, મહારાજ આપની જે પંચવર્તમાનની આજ્ઞા છે એમાંથી દારૂ ન પીવો, ચોરી ન કરવી, એ બે નિયમ તો પાળું છું મહારાજ કમ્પ્લીટ, ક્યારે દારૂ નથી પીતો, ક્યારે કોઈની ચોરી નથી કરતો, પરંતુ એના સિવાયના બીજા નિયમોમાં થોડી ઢીલાશ રહે છે, ક્યારેક એમાં ચૂક થઈ જાય છે મહારાજ. ત્યારે મહારાજ પછી મહારાજે બળની વાત કરી, મહારાજ કે રજપૂત છો, ધીંગાણામાં તો શુરવીર છો, કે હમણાં લડાઈ કરવા જવાની થાય તો હા સામી હામી છાતીએ તલવાર લઈને ધીંગાણું કરવા તો તૈયાર થઈ જાઓ છો, તો નિયમ પાળવામાં પણ શુરવીર થવું પડે ને, એમાં ઢીલાશ કેમ ચાલશે? માટે મહારાજ કે અમારા સંબંધે કલ્યાણ તો રઝળતા રઝળતા થશે, પણ મહારાજ કે નિયમની દ્રઢતા તો થવી જોઈશે, જો અમારા વિશે તમને સાચું હેત હોય, અમને ભગવાન જાણતા હોય, તો નિયમ પણ પાળવા ઘટશે. ત્યારે મહારાજની એવી મીઠી ટકોર ને જે કહેવાનું હતું એ મહારાજે કંઈ પણ દીધું, એટલે ચેલા ખાચરને થયું કે મહારાજ જ્યારે અમારે ત્યાં પધાર્યા છે, મહારાજ સામેથી કહે છે, ત્યારે ચેલા ખાચરે પણ મહારાજને બે હાથ જોડી વંદન કરીને મહારાજને કીધું, મહારાજ આજથી આપની આજ્ઞા પ્રમાણેના પાંચેય પંચ વર્તમાનને હું દ્રઢ કરીને મહારાજ પાળીશ. ત્યારે મહારાજ રાજી થયા ને એમની સેવા પછી મહારાજે સ્વીકારી. મહારાજ કે સારું હવે તમારે મારી આ સેવાને અમે ગ્રહણ કરીશું ને આગળ તમારો આ ટીમણમાં અમે બધાય સંતો ભક્તોને જમાડીશું. અહીંયા કીધું ને આ વખતે કાઠીઓમાં ને કોળીઓમાં જે સત્સંગ થયો છે અને તેમને જે પોતાના સ્વભાવ પ્રકૃતિને છોડી દીધા છે તે પણ એક મોક્ષના લોભથી જ છે. એટલે આ જે દરબારો એને તો એની વાણી એનું વર્તન એકે આમ જો તો સત્સ માણસાયને ન ઘટે એવા હોય, પણ એ બધાય ભગવાનને રાજી કરવા મોક્ષ મેળવવા માટે પોતાના ગમે એવા સ્વભાવો હતા પણ એને એણે છોડ્યા, કારણ કે અંતરમાં ભગવાનને રાજી કરવાનું મોક્ષની જો ખપ હતો તો થયું, નહીતર થાય નહીં. તે સમયે દરબાર જીવા ખાચરે જ્યારે મહારાજે આવી વાત કરી ને ત્યારે દરબાર જીવા ખાચરે હાથ જોડ્યા અને બોલ્યા, અમને મોક્ષનો ખપ લગારેય ન હતો પણ તે આપના પ્રતાપથી જ ખપ થયો છે. મહારાજ જ્યારે આપ નતા મળ્યા ત્યારે અમારા જીવનમાં ક્યાં મોક્ષનો ખપ હતો? અમે ક્યાં મોક્ષ માટે એવા કોઈ સાધન કરતા હતા? અમને ક્યાં ખબર હતી કે આ ભગવાને મનુષ્ય દેહ ભગવાનની ભક્તિ ભજન કરીને છેલ્લો જન્મ કરવા માટે આપ્યો છે? આ મનુષ્ય દેહ તો મોક્ષનો દરવાજો છે, જો આના દ્વારા મોક્ષનું સાધન નહીં કરી શકીએ તો પછી આગળ 84 લાખ યોની છે. આ બધું તો મહારાજ તમે મળ્યા, તમારા સંતો મળ્યા ત્યાર પછી અમને સમજણ પડી. મહારાજે જ્યારે આગળ વાત કરી ને કે કાઠી કોળીઓમાં સત્સંગ વધ્યો એમ કરીને મહારાજે એની સારી વાત કરી, ગુણ ગાયા, મહિમા ગાયો, એટલે તરત જીવા ખાચર બોલ્યા, મહારાજ આ બધા અમારામાં કાંઈ ગુણો હતા નહીં, આ મોક્ષનો ખપ કહો કે સત્સંગને માર્ગે અમે જે કંઈ કરીએ છીએ બધું આપ મળ્યા, આપના સંતો મળ્યા, એના પ્રતાપ થકી અમને બધું, એની વાતે થકીને એના સમાગમે કરીને અમને ખ્યાલ આવ્યો કે ભાઈ મનુષ્ય જન્મ આત્માના કલ્યાણ માટે છે, મોક્ષ માટે છે, નહીં કે આ જગતના ફેલ ફતુર વ્યસન કરી અને જીવન પૂરું કરવા માટે. એ બધી વાતનો ખ્યાલ તો આપના સંગે ને આપના સંતોના સમાગમે કરીને અમારા અંતરમાં આવ્યો. એટલે જીવા ખાચરની આ વાત ઉપરથી આપણને એક વિવેક આપે છે કે જ્યારે ભગવાન કે મોટા આપણા કંઈ સદગુણોના ગાન કરે કે આપણે કે કહો ભગત તમે આમ છો કે તમારામાં આમ છે, કેમ કે બે વસ્તુ આપણા વખાણે, ત્યારે તરત આપણે સાંભળીને અંતરમાં તો આપણને આનંદ થાય ઘણીવાર, પણ આપણે સામે તરત આવી રીતે વિનય કરવો ઘટે.
કે મહારાજ આ બધું અમારામાં કાંઈ હતું નહીં, આ તો તમે મળ્યા ત્યારે અમારામાં આવ્યું, બાકી અમે તો મનુષ્યને પણ ન ઘટે એવા અમારા કર્મો હતા. શ્રીહરિ જેટલા દિવસ જીવા ખાચરના દરબારગઢમાં રહ્યા તેટલા દિવસ રોજ સંતો, દરબારો અને હરિભક્તોને સાથે લઈને ઘેલા નદીમાં નાહવા જતા હતા. જેટલા દિવસ મહારાજ ગઢપુરમાં રહ્યા ત્યાં સુધી નિત્ય મહારાજ ગઢપુરમાં ઘેલા નદીમાં મહારાજ સંતો, ભક્તો અને દરબારોને લઈ નિત્ય નાહવા જતા અને સ્નાન ક્રીડા કરતા, નદીમાં ઘણીવાર સુધી જળ ક્રીડા કરતા. શ્રીહરિને નદીનું પાણી બહુ ગમતું હતું. જ્યાં પાણીના મોટા ધરા હતા ત્યાં જઈને રોજ 3 કલાક નાતા હતા. મહારાજને ગમતું, પણ અહીંયા લખ્યું મહારાજને ઘેલા નદીનું જળ, શ્રીહરિને નદીનું પાણી બહુ ગમતું. ભગવાનનો તો આમય ત્યાગી અને વિરક્તિ સ્વભાવ હતો. નદી, નદીના કાંઠો હોય, પર્વત વન હોય, ત્યાં ભગવાનને રહેવું સહજ ગમે. અને ભગવાનના મોટા સત્પુરુષો, સંતો, ભક્તો એને પણ એવું સ્થાન ગમે, કારણ કે ત્યાં જગતથી દૂર કોઈ ઉપાધિ નહીં, સહેજે ભગવાનનું ધ્યાન ભજન થાય. અને મહારાજ વિશેષ સ્નાન ક્રીડાઓ એટલે કરતા કે આવી જ્ઞાન વાતો કરી હોય, પછી દરબારોને તો પછી એકલી જ્ઞાન વાતોમાં કેટલા સુધી રસ પડે, એટલે બધું જીવને ફરતું જોઈએ. એટલે ભગવાન એનું પણ સાચવતા, ભગવાનને તો ગમે, ભગવાન કે અમને તો ગમે છે, નાવું છે, જવું છે, પણ ભગવાન બધાયનું જોતા હોય. ભગવાન તો આખો દિવસ જ્ઞાન વાતો કરે તોય ભગવાનને થાક ન લાગે, પણ ભગવાન છે મોટા સત્પુરુષે, બધાય જીવની કેટલી પાત્રતા છે, કેટલું ગ્રહણ કરી શકે એમ છે, એ પ્રમાણે બધાય જીવને કેમ સાનુકૂળ થશે એવું વિચારીને એ પ્રમાણે વર્તે. એટલે મહારાજ અમે દરબારો હોય ને એને નાહવાનું હોય તો એને ક્યારે થાક એમાં લાગે, એટલે મહારાજ એ પણ કરાવતા અને સ્નાન ક્રીડા કરાવે, સંતો કીર્તનોના પદો ગાય, ધૂન થાય, પરસ્પર એકબીજાને મહારાજને સંતોને સ્નાન કરાવીને બધાએ ભાવથી આવી રીતે સ્નાન વિધિ કરતા. મોટો પાણીનો ઊંડો ધરો હોય, સહસ્ર ધરો હોય, નારાયણ ધરો હોય, આ બધે મહારાજ જતા અને કલાકો સુધી સ્નાન ક્રીડા કરીને સંતો ભક્તોને સુખ આપતા મહારાજ. એમ કરતા વૈશાખ માસની અખાત્રીજ આવી. વૈશાખ સુધી ત્રીજ, અક્ષય તૃતીયા પણ એને કહેવામાં આવે છે. તે દિવસ મોટો ઉત્સવ કરાવ્યો. એભલ ખાચર અને જીવા ખાચર વગેરે જે ગઢપુરના હરિભક્તો હતા તેઓ મલિયાગર ચંદન ઘસીને લાવ્યા. તે શ્રીહરિના અંગો ઉપર ચર્ચ્યું. અખાત્રીજથી અત્યારે પણ આપણા બધાય મંદિરોમાં અખાત્રીજથી ચંદનના વાઘાનો પ્રારંભ થાય. એકદમ વૈશાખ મહિનો હોય એટલે એકદમ ગરમીનો તાપ ફૂલ હોય, ફૂલ સૂર્ય નારાયણની ગરમી પૃથ્વી પર વરસતી હોય, એટલે એ સમયમાં ભગવાનના પ્રેમી ભક્તો, સંતો ભગવાનને ચંદનની અર્ચા કરીને ભગવાનને શીતળતા થાય, ગરમી ના લાગે એટલે ભક્તિભાવથી ભગવાનને ચંદનની અર્ચા કરે છે. એટલે જીવા ખાચર અને અભલ ખાચર પણ અને સાથે ગઢપુરના હરિભક્તો મલિયાગર ચંદન ઘસીને લાવ્યા છે અને મહારાજના અંગો અંગમાં એની અર્ચા કરી છે અને ભગવાનની મૂર્તિને બધે અંગે અંગેમાં ચંદનની અર્ચા કરીને અપાર ફૂલહાર પહેરાવ્યા. તે સમયે ફૂલોમાં ગરકાવ મૂર્તિ ઘણી શોભતી હતી. મહારાજને પછી દરેક અંગમાં હાથમાં ફૂલના તોરા, ફૂલના બાજુબંધ, ફૂલના ટૂંપિયા હાર, ફૂલની ટોપી, એમ બધા જ ફૂલના શણગાર મહારાજની આખી મૂર્તિને ચંદનની અર્ચાઓ કરી છે અને ફૂલના શણગારો કર્યા છે. અતિ મહારાજની ફૂલોની અંદર ગરકાવ મૂર્તિ શોભતી હતી. બધાએ સંતો ભક્તોએ મહારાજની મનોહર મૂર્તિના દર્શન કરી અને મહારાજના એ સ્વરૂપને અંતરમાં ઉતારીને ધન્ય થયા. જીવા ખાચરના ઓરડાની ઓસરીમાં સુંદર ફૂલનો હિંડોળો બાંધ્યો. શ્રીહરિ હરખભેર તે હિંડોળામાં બેઠા. તે સમયની અદ્ભુત શોભા વર્ણવી શકાતી નથી. જીવા ખાચરના દરબારગઢમાં સરસ મજાનો ઓસરીમાં ફૂલનો હિંડોળો પણ બાંધવામાં આવ્યો અને મહારાજને પ્રેમથી ભક્તો સંતોએ ત્યાં હિંડોળામાં બિરાજમાન કર્યા અને મહારાજને એ હિંડોળાની અંદર સંતો પ્રેમથી ઝૂલાવીને મહારાજને રાજી કરે છે અને મહારાજને ઝૂલતી મનોહર મૂર્તિને અંતરમાં ઉતારે છે. એ સમયની જે શોભા હતી એનું આધારાનંદ સ્વામી કે વર્ણન થઈ શકતું નથી, એવી મહારાજની મનોહર શોભા હતી. તાલ અને મૃદંગ આદિ વાજિંત્રોને વજાડીને સૌ સંતો ભેળા મળીને કીર્તન ગાતા હતા અને મહારાજની ચંદન અર્ચા કરેલી સરસ મજાની મનોહર મૂર્તિ
એને સંતો અંતરમાં ઉતારીને કીર્તનોનું ગાન કરતા હતા. ચંદન ખોર કિયે આવત હરી, ચંદન ખોર કિયે, ચંદન ખોર કિયે આવત હરી, ચંદન ખોર કિયે. દોનું ભુજા સખા ગળે નખિયા, અખિયા પ્રેમ ભરે. દોનું ભુજા સખા ગળે નખિયા, અખિયા પ્રેમ ભરે. આવત હરી ચંદન ખોર કિયે, આવત હરી ચંદન ખોર કિયે. પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આ બધાએ સંતો મહારાજની આગળ એ ચંદન અર્ચા કરેલી, ફૂલની ગરકાવ, ફૂલના શણગારોમાં શોભતી મહારાજની મનોહર મૂર્તિના વર્ણનના પદો ગાય છે. કોઈ સંતો તાલ મૃદંગ વજાડે છે, કોઈ સિતાર વગાડે છે, અને ભેળા મળીને મહારાજની આગળ આવી રીતે કીર્તન ભક્તિ કરીને મહારાજની મૂર્તિને અંતરમાં ઉતારતા જાય છે. બાય ભાઈ સૌએ શ્રી હરિની પૂજા કરી, ત્યાર પછી બધાએને મહારાજની પૂજાનો લાભ મળ્યો. બધાએ જે ગઢપુરવાસી ભક્તો હતા, ત્યાર પછી સ્ત્રી ભક્તો હતા, એમને પણ ભગવાનની પૂજાનો લાભ મળ્યો. સંતો ભક્તો દૂર થયા અને બહેનોએ મહારાજની પૂજા કરી. જેના મનમાં જેવો ભાવ હતો તે પ્રમાણે સૌએ લાભ લીધો. દૂધ પેંડા અને બરફીના થાળ ભરીને લાવ્યા હતા, તે સરસ રીતે શ્રીહરિને જમાડ્યા. જેના મનમાં જેવો ભાવ હતો એ દરેકના ભાવને ભગવાને સ્વીકાર્યો છે. ભક્તો બરફી પેંડાના થાળ દૂધ વગેરે લઈને આવ્યા છે અને મહારાજને ભાવથી જમાડ્યા છે. બાય ભાઈ સૌને જેવો ભાવ હતો તે પ્રમાણે મેવા પણ જમાડ્યા. ભક્તોના જેવા મનોરથ હતા તે પ્રમાણે શ્રીહરિ ઘણા પ્રેમથી, પ્રેમભાવથી બધું જમ્યા. ભગવાન થવું, ઘણીવાર લાગે ભગવાનને કેટલું સુખ, પણ કેટલી પ્રકારના ભક્તો ભગવાનના હોય, દરેકના ભાવ જુદા જુદા હોય, અને દરેકને ભાવ હોય કે મારું મહારાજ જમે, બીજાને હોય કે મારું મહારાજ જમે, પણ દરેકના ભાવને ભગવાનને સંતોષવાના પાછા. ભગવાન ના પાડે તો પેલા ભગતને થાય કે ઓ મારું જમ્યા નહીં, તો ભગવાન તો દરેકના ભાવને ભગવાનને પૂર્ણ કરવાના, અને ભગવાન થવું એ પણ નાની વાત નથી, એ અઘરું છે. બ્રહ્માનંદ સ્વામીનો પ્રસંગ આપણે બધા જાણીએ છીએ કે સ્વામીને જ્યારે થયું કહો મહારાજને કેવું સુખ, મહારાજ કે આવો બેસો, તો બધા સાકરના પડા લાવીને જમાડે, તો એક સાકર બે સાકર પછી તો મોઢું દુખ્યું જાય. સ્વામી કે મહારાજ આ તો તમારાથી થાય, તમે બેસો મહારાજ. દયાળુ શ્રીહરિએ વૈશાખ સુધી ચોથને દિવસ ગઢપુરમાં રહ્યા અને પાંચમને દિવસ ચાલ્યા. દરબાર એભલ ખાચરના હાથીને શણગારીને ત્યાં લાવ્યા. શ્રીહરિ તેના ઉપર બેસીને સવારના પહોરમાં જ ચાલ્યા. મહારાજ અખાત્રીજના દિવસે આવી રીતે સંતો ભક્તોએ મહારાજનું પૂજન કરીને લાભ લીધો, ફૂલના શણગારો પહેરાવ્યા. ત્રીજ ચોથને દિવસ મહારાજ રહ્યા અને પાંચમને દિવસે મહારાજ કે હવે અમારે ગઢપુરથી ચાલવું છે, અમને રજા આપો. મહારાજની મરજી જોઈ મહારાજને હવે આગળ સત્સંગમાં બીજા ભક્તોને સુખ આપવા માટે જવું છે, અને મહારાજનો નિર્ધાર દ્રઢ જોયો, ત્યારે એભલ ખાચરે સરસ મજાનો હાથી શણગારીને મહારાજને ભાવથી વિદાય આપવા માટે હાથીને લાવ્યા છે. અને મહારાજ ભક્તોના ભાવને વશ થઈને મહારાજ હાથી ઉપર અંબાડીપા મહારાજ વિરાજમાન થયા. એભલ ખાચર અને જીવા ખાચરે તરત જ હાથમાં ચામર લીધા, અને મૂળું ખાચરે હાથમાં છત્ર લઈને શ્રીરીના મસ્તક ઉપર ધારણ કર્યું. એભલ ખાચર પોતે એ અને જીવા ખાચર ગામધણી છે, રાજાઓ છે, તોય મહારાજની આગળ બંને જણા, બંને ભાઈઓ ચામર લઈને ઊભા રહી ગયા. મહારાજને ચામર ઢોળે છે, એક બાજુ એભલ ખાચર છે, એક બાજુ જીવા ખાચર છે, પાછળ ત્રીજા ભાઈ મૂળું ખાચર એ ભગવાનની ઉપર છત્ર લઈને ઊભા છે. આવી રીતે મહારાજની સેવામાં દાસ ભાવે બધાએ તત્પર થઈ ગયા છે. મહારાજની સેવાનો લાભ આપણને ક્યાંથી મળે એમ જાણીને
ત્રણે ભાઈઓ ભગવાનની સેવામાં, એક જણા છત્ર લીધું છે અને બે ભાઈઓ જીવા ખાચર અને અભલ ખાચર મહારાજને ચામર ઢોળી રહ્યા છે અને મહારાજની મૂર્તિના દર્શન કરી રહ્યા છે. અને જ્યારે ભગવાનની સેવા મળે ત્યારે જો પછી પોતાનું પદ, પ્રતિષ્ઠા, માન એ જે વિચારે એ ક્યારેય ભગવાનની સેવા કરી શકે નહીં. ભગવાનની સેવામાં તો ગમે એવા આ લોકની તમામ મોટપો, તમામ આવડતો, કળાઓને એક બાજુ મૂકીને ભગવાનની જ્યારે જે સેવા મળે એને અહોભાવથી, મહિમાથી જે કરે તો એને સેવાનો લાભ મળે અને એની સેવાથી ભગવાનને મોટા રાજી થાય. અંબરીશ જેવા અંબરીશ મહારાજા હતા, પોતે પોતે આખા મોટા, એ તો કેટલા મોટા રાજા હતા, પણ તોય ભગવાનને માટે બગીચામાંથી ફૂલો લાવવા, ભગવાનને માટે ચંદન ઘસવું, ભગવાનને ચંદનની અર્ચા કરવી, ભગવાનને વાઘા પહેરાવવા, અભિષેક કરવો, આ બધી જાતે સેવા કરતા. નહીંતર અત્યારે તો ઘણીવાર ઘણા ઘરોમાં તો એવું હોય કે એક જણ આરતી કરે એટલે બીજા બધા કે બસ ઘરમાં ખાલી હવારે જ આરતી થવી જોઈએ, ઘરમાં આરતી વગર ઘર રહેવું જોઈએ, અમારા ઘરમાં રોજે આરતી થાય હવારે જ. પણ કોણ કરે? ત્યાં કંઈ કે બા કરી લે કે દાદા કરી લે, બીજા બધા તો કંઈક ભાઈ અમારે કાંઈ અમારે કંઈ નહીં કરવાનું, બસ ઘરમાં મંદિરમાં આરતી થઈ જવી જોઈએ, પણ બીજા કરે એમાંથી કંઈ નહીં. ઘણા પરિવારોમાં તો એવું હોય કે નોકરો બધું કરી લેતા હોય, દેશમાં તો મોટા ઘરો હોય એ બધું સેવા બધું એ જ કરે, તમે તો કે આપણે કંઈ નહીં, તેને તો ફળ કોને મળશે? નોકરને મળશે કે તમને મળશે? એટલે ભગવાનની સેવા જ્યારે મળે ત્યારે આપણે બધુંય છોડીને ભગવાનની સેવામાં અહોભાવથી, મહિમાથી, શ્રદ્ધાથી જ્યારે જોડાઈએ છીએ તો જે સેવા, તો જ આપણને સત્સંગ કર્યાનું સુખ આવે, ભગવાનના રાજીપાના આપણે પાત્ર બનીએ, મોટા સત્પુરુષોના રાજીપાના પાત્ર બનીએ. જ્યારે આપણે આપણા તમામ એકદમ દાસ ભાવે થઈને, સહજ ભાવે, જેમ દાસ કેમ સ્વામીની સેવક કરે એમ ભગવાન આગળ, મોટા સત્પુરુષ આગળ દાસ ભાવે જ્યારે હું તમે સેવા કરીએ છીએ ત્યારે જ આપણને સત્સંગનું કે મોટાના રાજીપાના આપણે પાત્ર બનીએ છીએ. સત્સંગની અંદર પણ આપણે જો કુશળ કુંવરબા કેવા મોટા મહારાણી હતા ધરમપુરના, પણ મહારાજને માટે એક એક ડાંગરને જાતે ફોલતા, એક એક ડાંગરને જાતે ફોલવાની, બાકી તો કોઈ પણ ભગવાનને આપવો હોય તો મેવા મીઠાઈ બધું તૈયાર કરીને મોકલાવી શકે, પણ ભગવાનને માટે જાતે ડાંગર ફોલવાની હોય એમને ક્યારેય. કેટલો મહિમાન, શ્રદ્ધા અને ભક્તિ હોય ત્યારે વસ્તુ શક્ય બને. કોઈ પણ ડાંગરમાં ઉપરથી જરી પણ અણી તૂટી હોય તો તરત એને એક બાજુ મૂકી દેવાનું, પણ એક અણીવાળા, એકદમ અણીવાળા, એક પણ ખંડિત થયા વિનાના એક એક ચોખા ફોલવાનો, અને એ તો ક્યારે થાય, માનો કિલો કરવો હોય તો એ ચોખાનો જો ડાંગર એક એક ફોલવાની હોય હાથથી તો આખા દિવસમાં કરો તો એ કેટલા માઇન્ડ ભેગા થાય, 50 ગ્રામ કે થાય તોય ઘણું કહેવાય. આ કેટલું શ્રદ્ધાનું કામ, એમાં પાછો તૂટી ગયો અણી તો પાછો એ નહીં મૂકવાનો. તોય પોતે મહારાણી હતા, 500 ગામનું તેમનું રજવાડું હતું, તોય જાતે મહારાજને માટે આટલી ભાવથી સેવા કરતા તો મહારાજ પણ એની ભક્તિને, એની સેવાને જોઈને મહારાજ રાજી થતા કે ભગવાનને માટે એમાં એની ભક્તિ છે ને, પ્રેમ છે. અહીંયા અભલ ખાચર અને જીવા ખાચર એ પણ પોતાનું રાજ, કેમે ગામધણીઓ છીએ, 18 પાદરના રાજાઓ છીએ કે એવું કંઈ નહીં, મહારાજના તો દાસ છીએ, ભગવાન આગળ તો સેવક છીએ, અને એવા ભાવથી જે સેવા કરે છે ત્યારે જ આપણને સાચું સુખ સેવાનું આવે. નહીંતર આમ વટથી ને પાવરથી કોઈને બતાવવાનું, કોઈને દેખાદેખીથી કોઈ કરે છે તો મારે કરવી પડશે, અથવા તો કોઈને સારા દેખાડવા માટે આવી રીતે સેવા થાય, એનું કોઈ સુખ આવે ને એમાંથી ફળ મળે નહીં. જીવા ખાચર, અભલ ખાચર અને મૂળું ખાચર ત્રણેય ભગવાનની સેવામાં લાગી ગયા. મસ્તક ઉપર એક જણાએ છત્ર લીધું, બે જણા ચામર ઢોળે છે. બંને દરબારોની બધી સવારી તૈયાર થઈને ત્યાં આવી. બંને દરબાર એટલે જીવા ખાચર ને અભલ ખાચર. ડંકા, નિશાન અને બધી જાતના વાજિંત્ર પણ ત્યાં લાવ્યા હતા. જ્યારે શ્રીહરિ ચાલ્યા ત્યારે ગઢપુરના બધા ભક્તો દોડી આવ્યા. બધા ફૂલના હાર લઈને બજારમાં ઊભા રહ્યા. મહારાજ જ્યારે હવે ગઢપુરમાંથી જઈ રહ્યા છે ત્યારે ગઢપુરવાસી જે નગરજનો બીજા હતા એને પણ ખ્યાલ આવ્યો કે મહારાજ હવે ગઢપુરથી બહારગામ જઈ રહ્યા છે, અને આવી રીતે આખી શોભા હાથી ઉપર હતા, ડંકા, નિશાન બધું વાજતા વાજતા મહારાજની અસવારી નીકળી. એટલે બધાએ નગરજનો પણ હાથમાં ફૂલના હાર લઈ લઈને બજારમાં ઊભા રહીને દોડી આવ્યા ભગવાનના દર્શન કરવા માટે.
શ્રીહરિ બજારમાં આવ્યા ત્યારે પૂરના બધા લોકો દર્શન કરવા લાગ્યા. તે અપાર ભક્તજનો શ્રીહરિને ફૂલહાર ઉપરા ઉપર પહેરાવવા લાગ્યા. અને પછી શું કહેતા હતા બધાએ દરબારમાં, શું કહેવાય, બજારમાં બંને બાજુ ગઢપુરના નગરજનો મહારાજના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા. અને વારાફરતી બધાએ ભગવાનને ફૂલના હારો પહેરાવે છે અને બે હાથ જોડીને જે વિનંતી કરે છે અહીંયા લખી છે. પાવલગત જોરી દો હાથા નમાવત વેર વેર હિ માથા, પાવલગત જોરી દો હાથા નમાવત વેર વેર હિ માથા, તરત ફેર દર્શન હી દેના તુમાર વિનય બરતન ચેના, તુમાર વિનય બરતન ચેના. બંને હાથ જોડીને પગે લાગતા અને વારે વારે માથું નમાવતા હતા અને બોલતા હતા કે હે મહારાજ, પાછા વહેલા આવીને અમને દર્શન આપજો, દર્શન દેવા વહેલા વહેલા પધારજો, આપના વિના હવે અમને ક્યાંય ચેન પડતું નથી. ભગવાનના દર્શન ન થાય ને આપણને ચેન ન પડે એવું જ્યારે થાય ત્યારે આપણને ભગવાનમાં હેત થયું કહેવાય. બાકી અઠવાડિયું જતું રહે, 10 દિવસ જતા રહે તોય ભગવાનના દર્શન ના થયાનું આપણને કોઈ દુઃખ ના હોય, કંઈ ટેન્શન ના હોય કે કંઈ આપણને એનું હોય જ નહીં, થયા તોય ઠીક ને ન્યા થયા તોય ઠીક, તો એને તો કંઈ હેત કહેવાય નહીં. પણ ભગવાનના દર્શન ન થાય તો તરત ચેન બેચેન બેચેનીપણું લાગે કે ઓહો ભગવાનના દર્શન થયા નથી, કેટલા દિવસ થયા, ભગવાનના મોટા સત્પુરુષોના દર્શન થયા નથી, એમ જે અંતરમાંથી બેચેનીપણું અનુભવાય ભગવાન વિના, તો આપણને ભગવાનમાં હેત કહેવાય. ભગવાનનું ભજન ના થયું હોય, ભગવાનની કથા ના સંભળાયું હોય, ભગવાનના પૂજા ના થઈ હોય, આરતી સ્તુતિ ચેષ્ટા ન થઈ હોય, માનસી રહી ગઈ હોય, તો આપણને કંઈક આમ ખૂટતું લાગે, કંઈક આજે રહી ગયું, તો આપણને ભગવાનમાં હેત કહેવાય. નહીંતર બધું જ ભૂલાઈ જાય, આપણને કંઈક મનગમતું મળી જાય તો બીજું બધું ભગવાને ભૂલાઈ જાય, સત્સંગે ભૂલાઈ જાય, તો ભગવાનમાં હેત ના કહેવાય. ગઢપુરવાસીઓ મહારાજને કહે છે, મહારાજ વહેલા વહેલા પાછા અમને દર્શન આપવા પધારજો, તમારા વિના અમને કોઈ જગ્યાએ ચેન પડતું નથી. ગઢપુરના જે લાડુબા જીવુબા દાદા ખાચરે પરિવારને તો મહારાજમાં અનન્ય હેત હતું જ, પણ આ ગઢપુરના જે નગરજનો છે એના માટે પણ ભગવાનમય એનું જીવન થઈ ગયું હતું કાયમ, કારણ કે મહારાજ નિત્ય દર્શને ઘેલા નદીમાં જાય, પાછા આવે, મહારાજના દર્શન કરે, ભગવાનની સાથે સ્નાન ક્રીડા કરવા જાય, દરબારગઢમાં આવીને દર્શન કરે, સંતોનો સમાગમ કરે. ગઢપુર વાસીઓને પણ ભગવાનમાં જાણે કે પોતાના અંગત એકદમ સ્નેહી પાત્ર પોતાથી દૂર થાય છે એવું એમને અનુભવાતું જ્યારે ભગવાન જતા રહેતા ત્યારે. હરિચામુ સાગરમાં એવું પણ આવે છે, એવું લખે છે કે મહારાજને એ ભક્તો પ્રાર્થના કરતા કે મહારાજ તમે જ્યારે પૂરમાં આવો છો, નગરમાં આવો છો, ત્યારે આખા એ નગરમાં આનંદ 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 થઈ જાય છે. જ્યારે ગઢપુરમાં મહારાજ આવતા ત્યારે આખા એ ગઢપુરમાં જાણે પ્રાણ આવી ગયો હોય એવું લાગતું, અને જ્યારે મહારાજ જતા રહે દેશાંતરમાં વિચરણ માટે ત્યારે જાણે ગઢપુર હાવ સૂનું થઈ ગયું હોય, નિષ્પ્રાણ થઈ ગયું એવું બધાને અનુભવાતું. જ્યારે મહારાજ તમે ગઢપુરમાં નથી હોતા ત્યારે ગઢપુર હાવ નિર્જીવ હોય એવું લાગે છે. માટે મહારાજ તમે તો ગઢપુરના જીવનરૂપ છો, માટે મહારાજ વહેલા વહેલા પાછા અમને દર્શન આપવા પધારજો. અને ગઢપુરવાસીઓએ પણ મહારાજમાં એવું દ્રઢ હેત કરી રાખ્યું હતું કે ભગવાન પરાયણ એણે પોતાના જીવન કરી રાખ્યા હતા. જ્યારે મહારાજ ન હોય ત્યારે એને સતત ભગવાનનું ભજન, ભગવાનનું સ્મરણ અને ભગવાનને જ સંભાળ્યા કરતા. દાદા ખાચરની ઉંમર તો હજી એકદમ નાની, અભલ ખાચર છે, દાદા ખાચર તો હાવ નાની ઉંમરના હતા. એમના પ્રસંગમાં એવું લખાયું છે, મહારાજ એકવાર વિચરણ કરીને પાછા ગઢપુર પધાર્યા ત્યારે મહારાજને હવે વસંતોત્સવ ગઢપુરમાં કરવો હતો, એટલે વસંત ઉત્સવની તૈયારીઓ કરાવતા હતા. એમાં મહારાજ આવેલા જે આગલા દિવસે, એટલે અભલ ખાચર દાદા ખાચરને લઈને મહારાજના દર્શન માટે અક્ષર ઓરડીમાં આવ્યા. મહારાજ પાસે આવીને બેઠા એટલે મહારાજે દાદા ખાચરને પોતાની પાસે લાવી નજીક બેસાડ્યા.
એભલ બાપુ પછી મહારાજને કહેવા લાગ્યા, મહારાજ આ દાદો રોજ એવું પૂછતો હતો, મહારાજ ક્યારે આવશે, મહારાજ ક્યારે આવશે, મહારાજ ક્યારે પધારશે. અને એમના એમની મા પાસે, એમના ફોઈ પાસે નિત્ય સારી સારી રસોઈઓ કરાવે કે મહારાજ આજ આવશે માટે સરસ થાળ બનાવો, મહારાજ આજ આવશે સારા થાળ બનાવો. અને ડેલી એ બેસીને તમારી રાહ જોવે કે મહારાજ હમણાં આવશે, મહારાજ આજે આવશે, હમણાં આવશે એમ કરીને સારા થાળ બનાવડાવે અને સવારથી તમારી રાહ જોવે. બપોરના 12-1 વાગે તોય તમે જ્યાં તમારા દર્શન ન થાય. એટલે શું કરે, જે રસોઈ તૈયાર થઈ હોય રસોઈ લઈ અને દર જ્યાં સંતોની ધર્મશાળા છે ત્યાં સંતોને જઈને આપી આવે 1 વાગે. અને પછી એમના મા કે એમના ફોઈ પૂછે કે તું તો જમી લે હવે, તે કેમ ના જે મને બધી પ્રસાદી ત્યાં આપી આવ્યો. ત્યારે દાદા ખાચર કહે કે મહારાજના દર્શન ન થાય ત્યાં સુધી આપણે તો રોટલા ને દાળ જ જમવાનું. મહારાજ આવે ને પછી મહારાજ જે પ્રસાદી આપે એ જમીશું, બાકી મહારાજ ના આવે ત્યાં સુધી રોટલો ને દાળે. તો નાનો એવો બાજી હતા ઉંમર, જ્યારે મહારાજ ગઢપુરમાં આવ્યા ત્યારે દાદા ખાચરની ઉંમર તો હાવ નાની, બાળક અવસ્થા હતી, બાલ્યાવસ્થા. પણ ત્યારથી એમને મહારાજમાં એવું હેત થઈ ગયેલું કે મહારાજ ના આવે ત્યાં સુધી આપણે તો દાળ ને રોટલા જ જમવાના, પાકો થાળ બનાવડાવે, મહારાજની રાહ જોજે, જોવે કે ક્યારે મહારાજ આવશે, હમણાં આવશે. એમાં નાના બાળકને જે હેત હોય, નિર્દોષ હેત હોય. એમ દાદા ખાચરને તો બાળપણથી જ મહારાજમાં એવું હેત હતું. અને પછી જે પાકા થાળ બનાવડાવ્યા હોય રોજે મા મમ્મી પાસે કે ફોઈ પાસે, એ બધા લઈને સંતોને આપી આવે. ત્યારે એ સાંભળીને મહારાજે દાદા ખાચરને ઊંચકીને પોતાના ખોળામાં બેહાડી લીધા. અને મહારાજ કે આ દાદો તો તમારું ઘર ઉજાળશે, દેશ પરદેશમાં એના કીર્તિ ને એના ગુણો ગવાશે. તમારું કુટુંબ મહારાજ કે ખરેખર પવિત્ર છે, અને અમે અહીંયા આવ્યા છીએ ને એ પણ આ તમારા પ્રેમને કારણે, ના દાદાને માટે જ અમે અહીંયા આવીને રોકાયા છીએ, બીજું કોઈ અમારે અહીંયા આવવાનું પ્રયોજન નથી. જ્યારે બધાએ ગઢપુરવાસીઓએ કીધું, મહારાજ વહેલા પાછા આવીને અમને દર્શન આપજો, તમારા વિના હવે અમને ક્યાંય ચેન પડતું નથી. ભક્તિવાળા ભક્તિભાવવાળા બધા ભક્તો આવું બોલતા હતા. આમ શ્રીહરિએ પૂરજનોને દર્શન દીધા. બધાએ મહારાજની ભીની આંખે વિદાય આપે છે ગઢપુરવાસીઓ. કેટલાક ભક્તો તો ઊંચેથી જય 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 એવો ધ્વનિ કરતા હતા, મહારાજનો જય જયકાર કરતા હતા. પછી શ્રીહરિ ગઢપુરના પશ્ચિમ દરવાજેથી પૂરની બહાર નીકળ્યા. વાજિંત્રનો ધ્વનિ ઘણો થઈ રહ્યો હતો અને તે ચારે બાજુ પ્રસરી ગયો હતો. બધા ગઢપુરના લોકો હરખભેર પાકો સુધી તો પાછળ પાછળ આવ્યા. પછી શ્રીહરિ હાથી ઉપરથી નીચા ઉતર્યા અને અશ્વ ઉપર બેઠા. આખું નગર ગઢપુરવાસીઓ બધાએ મહારાજને વળાવવા માટે ઘણે સુધી આવ્યા. મહારાજને થયું હવે મારે અહીંયાથી ઉતરી જવું પડશે, નહીંતર તો આ બધાએ ઠેક સુધી આવશે. એટલે મહારાજે હાથી ઊભો રખાયો. પછી મહારાજ નીચે ઉતર્યા અને મહારાજ પોતાની માણકી ઘોડી ઉપર મહારાજ આરૂઢ થયા. હાથી અને બધી સવારી સૌને ત્યાં જ ઊભા રાખ્યા અને પછી બધાને પ્રસાદીરૂપ ફૂલહાર આપ્યા. તે સૌએ પ્રેમથી લઈ લીધા. મહારાજે પછી જે નગરજનોએ ઘણા બધા હાર પહેરાવ્યા હતા એ મહારાજે પછી પ્રેમથી બધાને પ્રસાદી રૂપે મહારાજે અર્પણ કર્યા. બધા ભક્તોએ પણ ભગવાનની પ્રસાદી જાણી આંખે અડાડી અને પ્રેમથી મહારાજની પ્રસાદીરૂપ ફૂલના હારને સ્વીકાર્યા. એભલ ખાચર અને જીવા ખાચર બંનેને ફૂલહાર આપ્યા અને તે બંનેના બધા પરિવારને પણ ફૂલહાર આપ્યા. તે વખતે તે દરબારોએ શ્રીહરિને વારંવાર કહ્યું, મહારાજ આપ અહીં પધારીને અમને વારે વારે દર્શન આપજો. એભલ ખાચર જીવા ખાચર એ બંનેને પણ મહારાજે એક એક ફૂલના હાર પહેરાવ્યા. એમના પરિવારોને પણ મહારાજે ફૂલના હાર અર્પણ કર્યા. લાડુબા જીવબા અમૂલાબા જે જીવા ખાચરના દીકરી હતા એ બધાએ આખા પરિવારોને મહારાજે ફૂલના હાર આપ્યા. એ બધાએ પણ ભગવાનની સ્મૃતિ રૂપે એ ફૂલના હારને અંતરમાં છાપ્યા. છાતી સરખાને ભગવાનની પ્રસાદીને પોતાની સાથે લઈ ગયા. પછી બંને દરબારો જીવા ખાચર ને અભલ ખાચર મહારાજને વારંવાર વિનંતી કરતા કહેવા લાગ્યા, મહારાજ આપ અહીં પધારીને અમને વારે વારે દર્શન આપતા રહેજો. આપની જેટલી ઈચ્છા હોય તેટલું રહેજો અને અમારા હિતની જે વાત હોય તે અમને કહેજો. મહારાજ હિત કી બાત સો કહે વિના
जीय को मोक्ष न हो हित की बात सो कहे बिना जीय को मोक्ष न हो जीय को करना मोक्ष हरी कृपा करी के बो कृपा करी के बो श्री हरि तब बोलत भये नृपपति ते ही वार मोक्षरत जन जीतने सो सब ही है हमार सो सब ही है हमार। जीवा खाचर ने एभल खाचर महाराज ने कहे महाराज अमारा हितनी जे वात होय ने अमने विना संकोचे महाराज कहता रहेजो कारण हितनी वात कह्या विना जीवनो मोक्ष थाय नहीं हित की बात सो कहे विन जीव को मोक्ष न होत। हे महाराज हितनी वात कह्या विना जीवनो क्यारे मोक्ष थाय नहीं अने हितनी वात आगळ कीधु एम हितनी वात मीठी ना होय हितनी वात थोड़ी कड़वी पण होय पण महाराज एनो विचार न करता अमारा हितनी जे वात होय कड़वी होय तो पण अमने कहता रहेजो कारण के हितनी वात जो अमने कोई कहनार नहीं होय तो अमारा मोक्ष क्यारे थशे। एटले मारे ने तमारे जो आपणने मोक्षनी खोफ होय मोक्षनो नी गरज होय तो आपणे पण भगवानना मोटा सत्पुरुष एवा एकांतिक संतो भक्तो आगळ मारे ने तमारे हाथ जोड़ीने कहेवू पड़े कि अमारा हितनी वात अमारी भूल थती होय मोक्षना मार्गे तो अमने चोक्कस कहता रहेजो अमारे जे रीते अमारू कल्याण थाय ए रीते अमने वढवू घटे तो वढजो कहजो पण अमारू कल्याण थाय अमारू हित थाय एवू अमने कहजो। क्यारे महाराजे महाराजे कीधुं मुक्तानंद स्वामी जेवा लोक व्यवहार करीने मोटा होय पण जो ललोचोपो राखे तो एनो संग न करवो पण आपणा हितने अर्थे आपणने खीजे वढे तो पण एने प्रेमथी सेववा पण जो आपणने कोई कहनार ज न होय तो हूँ तमे आपणे आपणे स्वयं मोक्षना मार्गे सजागताथी कम्प्लीटली चाली एवा तो जीव बहु ओछा होय। गुणातन स्वामी के मुमुक्षुनो तो नित्य हाकला पड़कारा करनारा जोईए एवा तो सिद्ध मोटा सत्पुरुषों मोटा एवा संतो होय के जेने उत्तम मुमुक्षु जे एक वार वात सांभळीन के शास्त्रमांथी वांचीन समजीने प्रमाणे चालवा लागे एवा तो केटला होय। अने बीजू आपणने बधी वात आपणने आपणी ना देखाय बीजानी देखाती होय पण आपणी भूल आपणने ख्याल आवती नथी। भगवानने मोटा संतने आपणे कही राखीए कि अमारा हितनी वात अमने कहता रहेजो कारण के हितनी वात कह्या विना जीवनो मोक्ष थाय नहीं। एने गमे एवी ज वात कहीए एने सारूँ लागे एवी ज वात कहीए तो एमां कंई एनुं कल्याण रहेलू होय पण एनी जे भूल थती होय महाराजने मोटाने राजी करवा सत्संगने मार्गे ए जो एने कहेवामां आवे अने कहनार पण एने हेतथी प्रेमथी सांभळे तो एना जीवनुं चोक्कस रूड़ू थाय। माटे हे हरि आप अमारा उपर घणी कृपा करीने अमारा जीवनो मोक्ष करजो। बस अमने कहता ललो चोपो राखीने अमने खाली हाचवता नहीं मान मोटाय नहीं पण अमारा जीवनुं हित जेमां रह्युं होय महाराज ए प्रमाणे अमने कहता रहेजो अने अमारा जीवनुं हित करजो अमारुं कल्याण थाय एवुं करजो महाराज। ते वेळाए श्रीहरिए ते बंने दरबारोने कह्युं महाराज एमनी प्रार्थना सांभळीने राजी थया कहो नहींतर जीवने कई ना होय थोड़ू होय तो ए मान मानमां ज जीव जीवतो होय मान मळे तो जीवने जाणे बधुं मळी गयुं पोतानुं कल्याण थयुं के ना थयुं पोताना स्वभाव टळ्या ना टळ्या पण जो ज्यां आपणने मान जड़तुं होय त्यां बधाने जवुं सारुं लागे पण ज्यां हितनी वात थोड़ी कठण कहेवामां आवती होय तो त्यां तरत जीवने थाय के आमां तो कंई माल नथी अहींया तो आपणुं कंई पूछतुं नथी एवुं जीवने थई जाय पण आ तो राजाओ छे गामधणीओ छे तो ए महाराजने प्रार्थना करे छे महाराज अमारा हितनी वात अमने कहता रहेजो कारण के हितनी वात कह्या विना जीवनो क्यारे मोक्ष थाय नहीं। ज्यारे महाराजे एमनी मुमुक्षुता जोई आवी रीते प्रार्थना करी त्यारे महाराजे पण राजी थया। महाराजे कह्युं जेटला मोक्षना खपवाळा छे ते बधा अमारा छे महाराज के जेने मोक्षनो खप छे जेने आत्यंतिक कल्याण करवू छे छेल्लो जन्म करीने महाराजना धाम सुधी पहोंचवू छे महाराजने मुक्तोनी पंक्तिमां भळवू छे एवा जेटला छे महाराज के मोक्षना खपवाळा ए बधाए अमारा छे
મહારાજ કે અમે અમારા માનીએ છીએ. ભગવાનની ભેગા રહેવું અને જો મોક્ષનો ખપ ન હોય, કલ્યાણનો ખપ ના હોય, કલ્યાણની ગરજ ન હોય તો ભેગા રહીએ પણ શું? એને ભગવાન પોતાના ગણતા નથી. પણ જો આપણને ખપ છે, મોક્ષ મેળવવો છે, એવો કોઈ પણ જીવાત્મા કોઈ પણ જગ્યાએ છે તો મહારાજ કે અમારો છે. અને મહારાજ કે મોક્ષ ભાગી ભક્તોને માટે તો અમે સત્સંગમાં ફરીએ છીએ, દેશ દેશમાં વિચારીએ છીએ, તે સિવાય બીજું કોઈ કામ નથી. મહારાજ કે આ મારું જે સત્સંગમાં વિચરણ છે, દેશો દેશમાં વિચારીએ છીએ, ભક્તોને ત્યાં જઈએ છીએ, શા માટે જઈએ છીએ? અમારા જે મોક્ષ ભાગી મુમુક્ષુ જીવાત્માઓ છે, અમારા વિશે જેને હેત છે, જેને છેલ્લો જન્મ કરીને પોતાનું આત્યંતિક કલ્યાણરૂપી કાર્ય સિદ્ધ કરવું છે, એવા ભક્તોના મોક્ષના સાધનોને પોષણ આપવા માટે, એને ભગવાનમાં હેત વધે, સત્સંગની નિષ્ઠા દ્રઢ થાય, એટલા માટે તો મહારાજ કે અમે સત્સંગમાં વિચરણ કરીએ છીએ, દેશો દેશમાં ફરીએ છીએ, વિચારીએ છીએ, તે સિવાય બીજું કોઈ કામ નથી. અમારું વિચારવાનું હેતુ જ એ છે કે મોક્ષ ભાગી જીવાત્માઓને સુખ આપવાને માટે, એને પ્રેમને પોષણ આપવા માટે, એના કલ્યાણના સાધનને વધારે તીવ્રતાથી આગળ સાધી શકે એટલા માટે અમે જ્ઞાનોપદેશ આપવા, એમને સુખ આપવાને માટે તો અમે મહારાજ કે દેશો દેશ વિચારીએ છીએ. મઢડાના જેઠા મેર હતા, આપણે હરિલામૃતમાં એ કથા આવેલી. એ જેઠા મેર 100 જન્મથી નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળીને ભગવાનને ભજતા હતા, ભગવાનનું આરાધન કરતા હતા. તો મહારાજ એને ત્યાં સામે ચાલીને ગયા, એ અને એમના ઘરવાળા. મહારાજ એમને સમાધિ કરાવીને પોતાના દિવ્ય સ્વરૂપના દર્શન કરાવ્યા અને એને પણ ભગવાને પોતાના આશ્રિત કર્યા અને એ રીતે એના પણ કલ્યાણના સાધનને મહારાજે, એના જે મોક્ષભાગી હતા, મોક્ષની ઈચ્છાવાળા હતા, મોક્ષના ખપવાળા હતા, તો ભગવાન સામે ચાલીને એને ત્યાં ગયા. ભગવાન કોણ કેટલો મોટો છે, આ લોકમાં એની કેટલી આવડત છે, કેટલી એની પાસે ધન સંપત્તિ છે, ભગવાન જોતા નથી. જો સગરામ વાઘરી જેવા સગરામ વાઘરી મહારાજની પાસે આવીને મહારાજની પાસે જ્યારે સુત્સવ સમયા કરીને જતા હતા તો સગરામ વાઘરી તો દૂર ઊભેલા, એને થયું કહો ભગવાનની પાસે તો આ મોટા મોટા ગામધણીઓ, મોટા શેઠો બધા, આ બધા ભગવાનને આગળ કેવી ભેટ વસ્તુ અર્પણ કરે, આપણી પાસે તો એવું કંઈ છે નહીં. અને ભગવાન તો એ બધાને ઘરે જાય પણ આપણા ઘરે તો કેમ આવે, અને આપણે પ્રાર્થના પણ કેમ કરવી કે મહારાજ અમારે ત્યાં પધારજો. એને અંતરમાં દુઃખ હતું, દૂર ઊભા ઊભા દર્શન કરતા હતા. મહારાજ એના ભાવને જાણી ગયા, મહારાજે નજીક બોલાવ્યા અને મહારાજે કીધું કયા ગામના શું ક્યાં રહો છો? મહારાજ કે જાઓ, અમે તમારે ત્યાં આવીશું. પણ મહારાજે વિચાર્યું કે હવે એને ત્યાં જવું કેમ, એને ત્યાં જઈએ તો આ બધાય સંતો ભક્તો સાથે આવે ને એનો તો નાનું એવું કૂબો હોય, એમાં માંડીએ 2 જણા રહેતા હોય ને ફાટેલું એક ખાટલો માંડી એની પાસે હોય કે ના હોય, ત્યાં આ બધાને લઈને જઈએ તો એ તો અમુકા મૂંઝવણમાં મુકાઈ જાય કે આ બધાએ આવ્યાને રાખવા કે શું જમાડીશું ને શું કરીશું. એટલે મહારાજે આખો એના માટે પ્લાન ઘડ્યો. મહારાજ રાત્રે ઉઠીને નીકળવા જાય પણ મૂળજી બ્રહ્મચારી તો પાકા સેવક, ભગવાન આમ પડખું ફરે તોય જાગી જાય. પણ મહારાજે પછી મૂળજી બ્રહ્મચારીને પણ એવી ઊંઘમાં પ્રેરી દીધા કે મૂળજી બ્રહ્મચારીને ઊંઘમાંથી ઉઠે જ નહીં. મહારાજે જે રજાઈ ઓઢીને હોય એની નીચે તકિયો આમ મૂકીને ઉપર રજાઈ મહારાજે પાથરી દીધી ને મહારાજ રાત્રે જ નીકળી ગયા. એટલે કોઈ આમ જોવે તો લાગે કે મહારાજ પોઢેલા છે, એવી બધું સેટ કરીને મહારાજ રાત્રે એકલા નીકળી ગયા. આ બાજુ હવાર થયું, મૂળજી બ્રહ્મચારીને થયું મહારાજે હજી ઉઠ્યા નથી, થયું થોડી વાર આરામ કરવા દઈએ, એમ કરતાં કરતાં સૂર્યોદય થઈ ગયો. પણ તોય આ બાજુ મહારાજ ઉઠ્યા ને એટલે કોઈ કોઈ બધા સંતો આવીને કીધું મહારાજ કેમ જાગ્યા નથી? બ્રહ્મચારીજી કે આજે મહારાજને થાક વધારે છે એટલે આરામમાં હશે. પછી તો બધા ગયા ને તપાસ કરીને રજાઈ ખેંચી, ત્યાં તો નીચે તકિયા ને બધું, મહારાજ તો હતા નહીં, બધા મૂંઝવણમાં પડ્યા મહારાજ ગયા ક્યાં હશે. બધી બાજુ ઘણી તપાસ કરી પણ કોઈ જગ્યાએ મળે નહીં. મહારાજ તો સીધા રાત્રે ઠેઠ લીમલી સગરામ વાઘરીને ત્યાં મહારાજ પહોંચેલા. હવારમાં મહારાજે કૂબો ખખડાયો ત્યાં નથી કે અત્યારે કોણ, એણે ખૂબ આમ દરવાજો નાનો ખોલ્યો ત્યાં તો મહારાજ. સગરામ વાઘરીના તો આનંદનો પાર ના રહ્યો કે ઓહો મહારાજ મારે ત્યાં, આવા મોટા મહારાજ જે મોટા મોટા ગાયકવાડ સરકારને ત્યાં ને મોટા મોટા રાજાઓને ત્યાં ને મોટા શેઠિયાઓને ત્યાં જાય, મહારાજ મારે ત્યાં સામે ચાલીને વગર આમંત્રણે? એના તો આનંદનો પાર ના રહ્યો કે મહારાજને ક્યાં બેસાડું ને શું કરું ને આમ તેમ. પણ એના ઘરમાં તો હતું કંઈ નહીં ફાટલી ગોદડી સિવાય. મહારાજને કે મહારાજ
महाराज के चिंता ना करीश, मने तो अहींया ज फावशे, अहींया ज बेसीश, एम करीने महाराज फाटली गोदड़ी पर बेसा ने एनु एनी पासे जे कई हतुं मठनो रोटलो के जे कई ए महाराज एना हाथनुं जेम्या। महाराज रात्रि त्यां रोकाया अने एटलुं नहीं पण एना घरवाळाना कपड़ाय महाराज ज्यारे तपास आवीने सुराखाचरने ख्याल आव्यो कि थोड़ा दिवस पहेला उत्सवमां पहेला सगराम वाघरीने महाराजे कीधुं हतुं कि हुं तारे त्यां आवीश, एटले महाराज नक्की त्यां गया होवा जोईए। एम करता करता ब्रह्मानंद स्वामी सुराखाचर तपास करता करता एना गामे आव्या अने एना घरे आव्या अने कीधुं कि महाराज अहीं आव्या छे, त्यां कहे ना महाराज तो अहीं नथी आव्या, महाराजे ना पाड़ी दीधेली के तो नहीं आव्या छे। तो बे त्रण दिवस महाराज त्यां रह्या अने ज्यारे बधाने घर ने खाली करीने आम जवानुं हतुं, सुराखाचर अंदर तपास करवी हती, तो महाराजे सगराम वाघरीना घरना जे हता एना कपड़ा महाराजे पहेर्या। એટલે ભગવાન કેવા મોટા ભગવાન, કે ભગવાન પોતાના ભક્તને કીધું ને જે મોક્ષભાગી ભક્તોને માટે તમે સત્સંગમાં વિચારીએ છીએ એ ભક્તોની ભાવનાને પણ ભગવાન પૂરી કરે છે, અને એના ઘરવાળાના કપડાં જે કોઈ પુરુષ આ લોકનો કોઈ ના પહેરે તો ભગવાન પોતાનું ભગવાનપણું પણ ભૂલી જાય છે ભક્તની આગળ, અને એવા કપડાં પહેરવા ઘટે સ્ત્રીના તો એ પણ મહારાજ પહેરે છે। ભગવાન અને ભગવાનના ભક્તોના વિના આ જગતમાં કોઈ વસ્તુ સારરૂપ નથી મહારાજ કે, ભગવાનને ભગવાનના ભક્ત વિના આ જગતમાં કોઈ વસ્તુ સારરૂપ નથી, એને જ અમે પરમ સારરૂપ માની છે, તેના સિવાયનું તો બધું મલિન છે, તે સત્સંગ કરીને સમજો મહારાજે આવી રીતે હેભલ ખાચર જીવા ખાચર વગેરે જે ગઢપુરવાસી ભક્તોને વાત કરી। શ્રીહરિ આટલી વાત કરીને તરત જ ઉતાવળે ચાલતા થયા અને મુક્તાનંદ સ્વામી આદિ જે સંતો રહ્યા હતા તેમને કહ્યું કે તમે અમારી પાછળ આવજો, અમે કરિયાણા ગામમાં જઈને ત્યાં એક રાત રહીશું, પછી જય સચિદાનંદ કહીને શ્રીહરિ ચાલતા થયા। મહારાજ આવી રીતે મુક્તાનંદ સ્વામી વગેરે સંતોને કીધું કે તમે બધા પાછળ આવજો, અમે કરિયાણા જઈએ છીએ, અને જય સચિદાનંદ કહીને બધાએ જે ગઢપુરવાસીઓને વિદાય આપીને મહારાજને પછી માણકી પોતાની માણકીને આગળ ચલાવી। ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના દશમપુરમાં શ્રીહરિ ગઢપુરમાં અખાત્રિજ કરીને કરિયાણા આવ્યા, એ નામે સાતમો તરંગ સમાપ્ત થયો। બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ।